નમસ્કાર દર્શક મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે। ઉત્તર વિધાનસભામાંથી મેં મારું ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું છે। મારા હજારો કાર્યકર્તાઓ, ટેકેદારો, શુભેચ્છકો, દરેક સમાજના આગેવાનોની વચ્ચે ઉપસ્થિતિમાં પદયાત્રા કરીને કલેક્ટર ઓફિસ સુધી ચાલીને અમે અમારું ફોર્મ રજૂ કર્યું છે। અને આ ચૂંટણીમાં અમારો જે એજન્ડા છે કે 300 યુનિટ વીજળી ફ્રી આપવી, દરેક બહેનોને 18 વર્ષથી ઉપરના બહેનોને 1000 રૂપિયા દર મહિને સન્માન રાશિ આપવી, 10 લાખ બેરોજગારોને રોજગારી આપવી, એના માટે નોકરી આપવી, અને છતાં પણ કોઈ બેરોજગાર રહી જાય તો મહિને 3000 રૂપિયા એમને આપવા સન્માન રાશિ, એવો અમારો જે પાર્ટીનો નિર્ણય છે એ અમે પ્રજા સમક્ષ લઈને જવાના છીએ। આજે તમે જુઓ કે મોંઘવારી સમગ્ર દેશમાં અને રાજ્યમાં માજા મૂકી છે, કોઈ નામ લઈ શકાય નહીં। બકાલું લેવા જાઓ તો 100 ઉપર કિલો, ગેસનો બાટલો લેવા જાઓ તો 1150 રૂપિયા, તેલનો ડબ્બો લેવા જાઓ તો 3000 રૂપિયા। આ મોંઘવારી આજે મધ્યમ અને નાના વર્ગના માણસોને જેવું મુશ્કેલ કરી દીધું। આ પરિસ્થિતિમાં અત્યારે ગુજરાત જ્યારે આવીને ઊભું છે ત્યારે આમ આદમી પાર્ટી નાના માણસો અને મધ્યમ વર્ગના લોકોને ઉપયોગી થાય એવું જે કાર્ય કરે છે એનું અમને ગૌરવ છે। આજે ઉમેદવારી પત્ર રજૂ કરી અને અમને ખુશી થઈ છે કે કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહ છે કે ભાઈ આ વખતે તો પરિવર્તન જ આવવું જોઈએ અને પરિવર્તન લઈને જ જપશું અને લોકો સમક્ષ અમારી વાત મૂકી અને અમે વિજયી થશું એવો અમને વિશ્વાસ છે।